નમસ્તે મિત્રો, મોબાઈલ ચોરી થઈ જાય તો એ મળવાના ફક્ત 10% ચાન્સ રહેલા છે અને એ 10% ચાન્સ કયા છે તેના વિશે આપણે આજે વાત કરીશું. કારણ કે કોઈ ચોર ચોરી કરી જાય છે તો સૌથી પહેલા શું કરશે? પહેલા તો એ ફોન સ્વિચ ઓફ કરવાનો ટ્રાય કરશે. બીજા નંબરમાં નોટિફિકેશન વિન્ડોમાંથી એ ફ્લાઇટ મોડ કરી લેશે, એટલે કોઈ વ્યક્તિનો કોલ ના આવે. અને ત્રીજા નંબરમાં કાં તો પછી સિમ કાર્ડ એ કાઢી નાખશે. તો આ ત્રણે ઓપ્શન ચોર ન કરી શકે એના માટે શું કરવું, અથવા તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય તો પણ આપણે ટ્રેસ કરવો હોય તો તે કેવી રીતે કરી શકાય છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપ આપણી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આપણો મોબાઈલ જ્યારે લોક હોય અને ત્યારે કોઈ વ્યક્તિ સ્વિચ ઓફ ન કરી શકે એના માટે આપણે સિમ્પલ મોબાઈલના સેટિંગમાં જવાનું છે અને એની અંદર સર્ચની અંદર લખવાનું છે રિક્વાયર્ડ. જેવું રિક્વાયર્ડ લખીને સર્ચ કરીશું ત્યારબાદ પહેલા નંબરનું ઓપ્શન છે. દરેક મોબાઈલમાં અલગ અલગ જગ્યાએ ઓપ્શન આવતું હોય છે, પણ આ નામ યાદ રાખવાનું છે, રિક્વાયર્ડ પાસવર્ડ ટુ પાવર ઓફ. તેના ઉપર આપણે ક્લિક કરવાનું. ત્યારબાદ અહીંયા ત્રીજા નંબરનું જે ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને આ ઓપ્શન છે તેને ચાલુ કરી દેવાનું છે. આ ઓપ્શન ત્યારે જ ઓન થશે કે જ્યારે તમે જે સ્ક્રીન ઉપર પાસવર્ડ મારેલો છે તે તમારે આપવો પડશે. જેમ કે અહીંયા હું આ ઓપ્શનને ચાલુ કરું છું તો અહીંયા પાસવર્ડ માગે છે. મારી સ્ક્રીનનો જે પાસવર્ડ છે તે હું અહીંયા એન્ટર કરી દઉં છું. મેં પાસવર્ડ આપી દીધો છે. હવે આ ઓપ્શન એક્ટિવ થઈ ગયું છે. આ ઓપ્શન ચાલુ કરવાથી આપણા પાસવર્ડ વગર કોઈ પણ વ્યક્તિ મોબાઈલ સ્વિચ ઓફ નહીં કરી શકે, એટલે આ પણ ઓપ્શન તમારે ચાલુ કરી દેવાનું છે. હવે બીજું સેટિંગ ચાલુ કરવા માટે તમારે મોબાઈલની અંદર નોટિફિકેશન્સ એન્ડ સ્ટેટસ બાર સર્ચ કરવાનું છે. એટલે કે નોટિફિકેશન લખશો તો પણ તમને મળી જશે, અથવા આની અંદર તમે આમ ઉપર અપ ડાઉન કરશો તો એની અંદર તમને મળી જશે નોટિફિકેશન્સ એન્ડ સ્ટેટસ બાર. અહીંયા તમને લોક સ્ક્રીન દેખાય છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમને આ ઓપ્શન એક્ટિવ બતાવતું હશે. સ્વીપ ડાઉન ઓન લોક જે લખેલું છે તે ઓપ્શન એક્ટિવ હશે. જો ન હોય તો બરોબર છે, જો ચાલુ હોય તો તમારે આને બંધ કરી દેવાનું છે. જેનાથી શું થશે, જ્યારે તમારો ફોન લોક હોય તો જે ઉપરથી જે નોટિફિકેશન આવતી હોય છે તો તે અહીંયાથી ઘણી વખત કોઈ વ્યક્તિ આપણો જે ફોન છે અહીંયાથી ફ્લાઇટ મોડમાં એ કરી શકે છે. તો આ ઓપ્શન જો ચાલુ હોય તો તમારે બંધ કરી દેવાનું છે. ત્રીજા નંબરનું ઓપ્શન છે ફાઇન્ડ માય ડિવાઇસ. તો એના માટે તમારે સિમ્પલ ગૂગલમાં જવાનું છે અને ગૂગલની અંદર આપણે અહીંયા ઓલ સર્વિસીસ લખ્યું છે તેના ઉપર ક્લિક કરવાનું. એની અંદર તમે અપ કરશો તો એની અંદર લખેલું હશે પર્સનલ ડિવાઇસ એન્ડ સેફ્ટી. તો તેની અંદર ફાઇન્ડ માય ડિવાઇસ લખેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું. મોસ્ટ ઓફ આ ઓપ્શન એક્ટિવ હોય છે, ન હોય તો તમારે ઓન કરી લેવાનું છે. એની અંદર ખાસ તમારે બે બાબતો ધ્યાનમાં રાખવાની છે કે આપણું મોબાઈલનું લોકેશન એક્ટિવ હોવું જરૂરી છે. કારણ કે આપણા મોબાઈલનું જો લોકેશન ચાલુ નહીં હોય, એટલે કે અહીંયાથી આપણા મોબાઈલનું લોકેશન સમજો કે બંધ હોય, પરંતુ આપણે શું કરવાનું છે, આપણું જે લોકેશન છે તે ચાલુ રાખવાનું છે. મારે હમણાં જરૂર નથી એટલે મેં નથી રાખ્યું, પણ જ્યારે હું બહાર જઉં છું ત્યારે લોકેશન ઓન કરી દઉં છું. એ લોકેશન છે તે ઓન રાખવાનું છે. ત્યારબાદ ખાસ અહીંયા ફાઇન્ડ યોર ઓફલાઈન ડિવાઇસ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો એની અંદર આપણે પસંદ કરી લેવાનું છે વિધાઉટ નેટવર્ક. તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે થોડીક વાર માટે સેટિંગ થશે અને એ ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. આ ઓપ્શનનો ફાયદો એ થશે કે તમારો ફોન તો સ્વિચ ઓફ નથી થવાનો, બીજા નંબરમાં ફ્લાઇટ મોડમાં પણ નથી જવાનો, એટલે ફોન ટૂંકમાં સ્વિચ ઓફ નથી થવાનો. એટલે કાર્ડ જો કાઢી નાખે છે ફોન તો એક્ટિવ જ રહેવાનો છે, પણ વિધાઉટ નેટવર્ક વગર પણ તમારા મોબાઈલનું લોકેશન જો ટ્રેસ કરવું હોય તો તમે કરી શકો છો. એના માટે તમારું જે જીમેલ આઈડી જે છે તો એનું જે જીમેલ આઈડી જે છે એનું ઈમેલ અને પાસવર્ડ બંને તમને ખબર હોવી જરૂરી છે. આના રિલેટેડ મેં અગાઉ એક વિડીયો બનાવેલો છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર તમને દેખાતી હશે. એ લિંક પર તમે ક્લિક કરશો એટલે વિગતવાર આપણા ઘરે બેઠા એ લોકેશન જોવું હોય તો તે કેવી રીતે જોઈ શકાય છે તેના પર વિગતવાર મેં વિડીયો બનાવેલો છે, તમે જોશો. આ ત્રણેય ઓપ્શન ખૂબ જ મહત્વના છે. તમારા મોબાઈલમાં એક્ટિવ ન હોય તો તમે હમણાં જ એક્ટિવ કરી લેશો. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી
ઉપયોગી લાગ્યો હશે. અને આપને જો આ વિડીયો ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, આપ જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.